હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી કિચનમાં। આજે હું તમારી માટે કાચી કેરીનું 15 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ છુંદો બની જાય એની રેસીપી લઈને આવી છું, જેને તમે આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો। જો તમને મારી રેસીપી ગમે તો 2000 લાઈક સુધીને પહોંચાડી દેજો। તમે છુંદો કેવી રીતે બનાવો છો તે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો। તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ। કેરીનો છુંદો બનાવવા માટે અહીંયા આગળ મેં 500 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે। તમે કોઈ પણ કાચી કેરી લઈ શકો છો। સારી રીતે મેં ધોઈ લીધી છે। હવે એને આપણે કટ કરી લેવાની છે। કેરી એકદમ કડક લેવાની છે। હવે આપણે કેરીના છોડા કાઢી લઈશું। તો અહીંયા આગળ હું કેરીને આ રીતે છોલી લઈશ। કેરી છોલાઈ ગઈ છે। હવે આપણે છીણીથી છીણી લેવાનું છે। તો આ રીતે મેં છીણી લઈ લીધી છે અને એનું છીણ લઈ લઈશું। અહીંયા આગળ કેરી છીણાઈ જાય પછી અડધી ચમચી હળદર ઉમેરી દેવાની છે અને અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને એને 5 મિનિટ જેવું રહેવા દેવાનું છે। આ રીતે મિક્સ થઈ જાય અને પછી તમારે આની અંદર ખાંડ ઉમેરી દેવાની છે અને તમારે એની ઉપર એક કપડું બાંધીને તમે તડકા છાયાનો છુંદો કરી શકો છો। એમાં 7 થી 8 દિવસ લાગે છે। સવારે તમારે મૂકી દેવાનું ને સાંજે તમારે લઈને એકવાર મિક્સ કરીને પાછું ઢાંકી દેવાનું। હવે તમે જોઈ શકશો 5 મિનિટ થઈ ગઈ છે। કેરીમાંથી પાણી બધું નીકળી ગયું છે। આ રીતે તમે ચેક કરશો તો બધું પાણી નીકળી જશે। આ પાણીને ફેંકવાનું નથી, આપણે સાથે જ છુંદો બનાવવાનો છે। આ રીતે કરવાથી આપણો છુંદો એકદમ સરસ રસીલો બનશે। આપણે અહીં આગળ ઇન્સ્ટન્ટ છુંદો બનાવવાના છે, એટલા માટે મેં અહીં આગળ કઢાઈને ગરમ કરવા મૂકીશ। હવે જે છીનેલી કેરી છે તે આની અંદર ઉમેરી દેવાની છે। અહીંયા આગળ મેં ખાંડનો ઉપયોગ કરું છું। જો તમને સાકરનો ઉપયોગ કરવો હોય તો સાકરને તમારે મિક્સરમાં ક્રશ કરી એનો પાવડર બનાવીને પછી યુઝ કરવાનો। હવે જેટલી કેરી લીધી હોય એટલી ખાંડ લેવાની છે। તો અહીંયા આગળ મેં 500 રાજાપુરી કેરી લીધી હતી, તો એની સામે મેં 500 ગ્રામ ખાંડ લીધી છે। ગેસને હવે ચાલુ કરી દેવાનો છે। ગેસની આંચ અહીંયા આગળ સ્લો કરવાની છે। 10 થી 15 મિનિટમાં છુંદો બનીને તૈયાર થઈ જશે। હવે તમે જેમ જેમ મિક્સ કરશો એમ એની ચાસણી થવા લાગશે। ચાસણી એક તારની થાય ત્યાં સુધીને થવા દેવાનું છે અને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે। થોડી વાર પછી તમે જોશો તે ખાંડ ઓગળવા માંડી છે, એટલે કે આપણી હવે ચાસણી તૈયાર થવા માંડી છે। તમને પહેલાં એવું લાગશે કે પાણી જેવું થઈ ગયું છે, પણ એકદમ સરસ રીતે ચાસણી થશે એટલે આ થોડું ઠીક થઈ જશે। તો આ રીતે તમારે મિક્સ કરતું રહેવાનું છે, વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું છે। લગભગ 10 થી 12 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે આ રીતે ચાસણીને ચેક કરી લેવાની છે। તો અહીંયા આગળ આ રીતે હું હાથમાં લઈશ તો એક તાર બને છે, તમે જોઈ શકશો। નજીકથી પણ હું તમને બતાવી દઈશ। તો આ રીતનો એક તાર બને છે એટલે સમજી લેવું કે આપણી ચાસણી ખૂબ જ સરસ રીતે થઈ ગઈ છે। હવે આપણે એને વધારે નહીં પકવીએ, નહીં તો એ કડક થઈ જશે। તો હવે હું ગેસને બંધ કરી દઈશ। ગેસને બંધ કરીને છુંદાને ઠંડુ થવા દઈશું, પછી એની અંદર આપણે બીજા મસાલા ઉમેરવાના છે। હવે છુંદો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તમે જોઈ શકશો એકદમ સરસ ચાસણી એની થીક થઈ ગઈ છે। ઠંડો થઈ જાય પછી તમારે એરટાઇટ ડબ્બામાં ભરીને એને મૂકી દેવાનો છે। એની અંદર આપણે 1 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું। અહીંયા આગળ આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે। ત્યાર પછી શેકેલું જીરું પાવડર ઉમેરી દેવાનું છે, અડધી ચમચી। શેકેલા જીરા પાવડરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે સારી રીતે મિક્સ કરી લઈશું। જો તમારે છુંદો ફરાળી બનાવવાનો હોય તો તમારે જે આપણે ફર્સ્ટ સ્ટેપ કર્યું હળદર અને મીઠાવાળું એ તમારે સ્કીપ કરી લેવાનું। કેરી છીનાઈ જાય પછી તમારે ડાયરેક્ટ જ એને કઢાઈમાં મૂકી દેવાનું છે। એની રેસીપી પર મેં ચેનલ પર આપેલી છે। અથાણાની ઘણી બધી રેસીપી ચેનલ પર આપેલી છે, તમે ઉપર આઈ બટન પર કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકો છો। તમે જોઈ શકશો કલર ખૂબ જ સરસ આવી ગયો છે। સારી રીતે મિક્સ કરી દેવાનું। મરચું હંમેશા લાસ્ટમાં છુંદો ઠંડો થઈ જાય પછી જ ઉમેરવાનું, જેથી મરચું બળી ના જાય। અને અહીંયા આગળ આપણે 3 લવિંગ ઉમેરી દેવાના છે, જેથી આપણો છુંદો ક્યારેય ખરાબ નહીં થાય। આખું ને આખું વરસ એવો ને એવો જ રહેશે। તમારે કોઈ પણ એક કાચની એરટાઇટવાળી બોટલમાં ભરી દેવાનો છે અને જ્યારે પણ તમે છુંદો કાઢો ત્યારે એક સાફ ચમચી લેવાની અને પછી જ કાઢવાનો। તો તમે આ છુંદાને આખું વરસ ખાઈ શકો છો। તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને આવી જ નવી નવી રેસીપી જોવા ગુજરાતી કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો। મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। ત્યાં સુધીને આવજો।